યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં અને વિડીયો શેર કરી દેજો કે જેથી કોઈ બીજા ખેડૂત મિત્રને આ વસ્તુ લેવી હોય તો તે આસાનીથી મળી શકે. વિડીયો શેર કરવો સાવ મફત છે. જિગ્નેશભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો મહિન્દ્રા ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. સાચવેલું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટર અંદર છેડછાડ કરેલી નથી, આખું કંપની કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી પણ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા ટાયર જોવા મળશે, આખા ટાયર છે. બાકી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ પણ બધું કમ્પ્લીટ છે અને લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર આપવાનું છે. ખોડિયાર કંપનીનું આ ટ્રેલર છે. 90 ફૂટનું ટ્રેલર જોવા મળશે. ટ્રેલર સાવ નવું છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. આખું કંપની કલરમાં ટ્રેલર જોવા મળશે. ખોડિયાર ટ્રેલર એકદમ સારું અને પ્રખ્યાત નામ છે, તમે જોઈ રહ્યા છો. આ ટ્રેલર પણ સાથે આપવાનું છે. હેવી બનાવટનું આખું ટ્રેલર જોવા મળશે. ટોટલ જવાબદારી ટ્રેલરની પણ. જિગ્નેશભાઈએ બંને વસ્તુની કિંમત ટ્રેક્ટર ટ્રેલરની 3,85,000 રાખેલી છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર સામસામે બેસીને કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. જિગ્નેશભાઈના ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાલિયા અને ફોર્ટ ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર અને ટ્રેલર લેવા હોય તો જિગ્નેશભાઈના નંબર યુટ્યુબ ઉપર વિડીયોની ટાઇટલમાં છે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે નંબર આવે તે નંબર ઉપર તમારે મને વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે. હાય લખીને હું તમને જિગ્નેશભાઈના મોબાઈલ નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. નંબર છે 79,843 વાળા જિગ્નેશભાઈ નામ આપેલું છે. ધવલભાઈને આ આઈસર 368 ટ્રેક્ટર છે રેડ કલરમાં તાત્કાલિક વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને તમને જણાવી દઉં, આ ટ્રેક્ટર વન ઓનર છે. એક જ માલિકે, ધવલભાઈએ એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. બાકી તમે ધવલભાઈનો કોન્ટેક કરીને વધારે માહિતી મેળવી શકો છો. ધવલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો ધવલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું વિડીયોની છેલ્લે આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જુઓ. વન ઓનર છે. બાકી સીટ છત્રી પણ સારા જોવા મળશે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ક્યાંય પણ સડો નથી, ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે અને આગળના ટાયર નવા નાખેલા છે, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આખું કંપનીના મિત્રો કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં કંપનીની જ છે. 2014ના મોડલનું ઓરિજિનલ આખું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત 3,35,000 અંદાજિત ધવલભાઈએ રાખેલી છે. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર અને પીરવડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયોની છેલ્લે જે નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે. તેમાં તમારે મને હાય લખીને વોટ્સએપ મેસેજ કરવાનો છે. હું તમને ધવલભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. ધવલભાઈ નામ હશે અને 63,560 વાળા નંબર છે, તેમાં ફોન કરી આઈસર ટ્રેક્ટર લઈ શકો છો. આજે બળવંતભાઈને મેસી 1035 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન છે, કંપની કટ આખું ટ્રેક્ટર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, ઓટોમેટિક હુક જોવા મળશે. ડબલ ક્લચ છે. બાકી ટોટલ જવાબદારી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને ખરીદી કરી શકશો.
તમે એક વખત બળવંતભાઈને વોટ્સએપ મેસેજ દ્વારા વધારે માહિતી મેળવી લેજો. બળવંતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો વિડીયોની છેલ્લે હું તમામ માહિતી આપી દઈશ. બળવંતભાઈના નંબરની તો તમે વિડીયો છેલ્લે સુધી જુઓ. બેટરી પાવરફુલ છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, સીટ છત્રી પણ સારા, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર નવા જ છે, આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ આવજો. કિંમત 2,70,000. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. અને જે લોકોને ટ્રેક્ટર લેવું હોય તો જ ફોન કરવાનો, ખોટા ફોન કરવા નહીં. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને હામાપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તમે આ વિડીયો યુટ્યુબ ઉપર જોતા હોય તો વિડીયોની ટાઇટલમાં નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયોની છેલ્લે જે નંબર આવે વોટ્સએપ નંબર, તે મારા વોટ્સએપ નંબર છે, તેમાં તમારે મને મેસેજ કરવાનો રહેશે. તમે મને મેસેજ કરશો એટલે તમને બળવંતભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપવામાં આવશે. બળવંતભાઈ નામ હશે, 9250 વાળા નંબર છે, તેમાં ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. જાહિરભાઈને ન્યૂ હોલેન્ડ 4410 ટ્રેક્ટર વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે. સૌપ્રથમ આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરું તો સારું કન્ડિશન છે. આખું કંપની ફિટિંગ જોવા મળશે. એન્જિન કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે જાહિરભાઈના ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. જાહિરભાઈને એક વખત વોટ્સએપ મેસેજ કરીને વધારે માહિતી મેળવી લેજો. જાહિરભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો વિડીયોની છેલ્લે હું તમને તમામ માહિતી આપી દઈશ કે કઈ રીતના જાહિરભાઈના નંબર તમને મળશે. વિડીયો છેલ્લે સુધી જુઓ. ગિયર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. બેટરી સારી જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ સારા, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સારા કન્ડિશનમાં ટાયર છે. 50% ઉપર ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. કંપની ફિટિંગ છે, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો 3 લાખ કિંમત અંદાજિત રાખેલી છે જાહિરભાઈએ. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને સિંધાવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં નંબર મળશે જાહિરભાઈના, અને ફેસબુક પેજ ઉપર તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે વોટ્સએપ નંબર આવે તે નંબર ઉપર તમારે આ ટ્રેક્ટરના માલિકનું નામ લખીને મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને જાહિરભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. જાહિરભાઈ નામ હશે અને 97 255 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ન્યૂ હોલેન્ડ 3230 NX ટ્રેક્ટર છે, જે અરભમભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગિયર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. એક વખત રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. અરભમભાઈને એક વખત કોલ કરી લેજો અથવા વોટ્સએપ મેસેજ દ્વારા વધારે માહિતી મેળવી લેજો. અરભમભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો હું વિડીયોની છેલ્લે તમામ માહિતી આપીશ કે વિડીયોની અંદર તમે કઈ રીતના નંબર મેળવશો અરભમભાઈના, તો વિડીયો છેલ્લે સુધી જુઓ. ટ્રેક્ટર એકદમ સારું છે, બેટરી સારી જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયર છે તે નવા નાખેલા છે, નવા ટાયર જોવા મળશે ટ્રેક્ટરની અંદર. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે તમે અરભમભાઈનો સંપર્ક કરી શકો છો. ખોટા ફોન ના કરતા, ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના. બાકી તમે વધારે માહિતી માટે વોટ્સએપ મેસેજ કરી શકો છો, નંબર પ્રોવાઈડ કરાવી આપવામાં આવશે. કિંમત 3,25,000 રાખેલી છે અરભમભાઈએ.
રૂબરૂ સ્થળ પર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને કોલીખડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો વિડીયોની ટાઇટલમાં, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં નંબર હશે, અરભમભાઈ નામ અને નંબર હશે. પણ જો તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે નંબર આવે તે નંબર ઉપર તમારે અરભમભાઈનું નામ લખી અને મને વોટ્સએપ મેસેજ કરવાનું છે. હું તમને અરભમભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. અરભમભાઈ નામ હશે 9939 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર મહિન્દ્રા યુવો 475 ટ્રેક્ટર છે જે તાત્કાલિક વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2016ના મોડલનું જોવા મળશે. એકદમ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ખૂબ જ કાળજીપૂર્વક ટ્રેક્ટર ચલાવેલું છે. સીટ છત્રી પણ સારા જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર આખા છે, તમે કન્ડિશન ક્લિયર કર જોઈ રહ્યા છો, ન્યૂ ટાયર જોવા મળશે. બાકી કંપની કલર, કંપની ફિટિંગ, એન્જિન એકદમ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. કન્ડિશન જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો નથી, ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે. 2016ના મોડલનું ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી પણ એકદમ સારી જોવા મળશે અને સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં બધી અને વાયરિંગ પણ કમ્પ્લીટ જોવા મળશે. બધું કંપનીની કન્ડિશન છે આખું ટ્રેક્ટરની અંદર. મહિન્દ્રા યુવો 475 ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમત 4,15,000 આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે મિત્રો, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં સ્થળ ઉપર જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને તાલુકો ખડિયા ગામે મિત્રો પ્રોપર જોવા મળશે. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરી શકો છો. યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયોની છેલ્લે જે વોટ્સએપ નંબર આવે તે નંબર ઉપર તમારે મને ટ્રેક્ટરના માલિકનું નામ લખી અને વોટ્સએપ મેસેજ કરવાનો છે. હું તમને નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. ટ્રેક્ટર લેવું હોય તો દ્વારકેશ ટ્રેક્ટર નામ છે, 9645 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મેસી 1035 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. ગુડ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, જોઈ રહ્યા છો વિડીયો અંદર. કન્ડિશન સારું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પણ સારા કન્ડિશનમાં જોવા મળશે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, છત્રી જોવા નહીં મળે. સીટનું કન્ડિશન સારું, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં છે. પાછળની લાઇટ પણ તમે જોઈ રહ્યા છો સારી અને નવી નાખેલી છે ચાલુ કન્ડિશનમાં. ટોટલ જવાબદારી, ટાયર મીડિયમ કન્ડિશન. બાકી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. બેટરી સારી, વાયરિંગ બધું પણ કમ્પ્લીટ છે. અને 1999ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. મેસી 1035 ડીઆઈ. કિંમત 1,85,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ અને કેશોદ ગામે જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબના વિડીયો જોઈ રહ્યા હોય તો યુટ્યુબમાં ટાઇટલ ઉપર નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે વોટ્સએપ નંબર આવે તેમાં તમારે ટ્રેક્ટરના માલિકનું નામ લખી મને વોટ્સએપ મેસેજ કરવાનો છે. નંબર પ્રોવાઈડ કરાવી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવું હોય તો ભરત ટ્રેક્ટર અને 98,259 વાળા નંબર છે તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જુઓ, તમામ માહિતી મળી જશે. ફૂલ ગેરંટી સાથે, જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. વીમો પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરની અંદર. ટાયર પણ નવા છે. તમામ માહિતી મળી જશે. વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે. નંબર પણ તમને પ્રોવાઈડ કરાવી આપવામાં આવશે ટ્રેક્ટરના માલિકના. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરો. દરરોજ નવા વિડીયો જોવા માટે અને ફેસબુક પેજ ફોલો કરી લેજો.
વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો શેર કરવો સાવ મફત છે. બીજા ખેડૂત મિત્રને આ વિડીયો ઉપયોગમાં આવી શકે એટલે શેર કરજો. જુલ્ફિકભાઈ છે તેમને મહેન્દ્રા 275 ડીએ ટ્રેક્ટર વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરું તો કેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયર છે તે રિમોટ કરાવેલા છે. નવા ટાયર રિમોટ કરાવેલા જોવા મળશે. વીમો પાર્સિંગ પણ હાલ ચાલુ છે અને સીટ છત્રીનું કન્ડિશન સારું છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ચોખ્ખું ટ્રેક્ટર છે. ઓઇલ લીકેજ પણ ક્યાંય પણ તમને જોવા નહીં મળે. બેટરી પણ સારી. આખું ટ્રેક્ટર સ્લેપ સ્ટાર્ટર જોવા મળશે. વાયરિંગ કમ્પ્લીટ છે. લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે બધી. અને આ ટ્રેક્ટર 2008ના મોડેલનું જોવા મળશે. જુલ્ફિકભાઈને વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો 2,41,000 ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવું હોય તો જુલ્ફિકભાઈનો સંપર્ક કઈ રીતના કરવો, તો યુટ્યુબના અંદર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોના ટાઇટલમાં જુલ્ફિકભાઈ અને નામ અને નંબર હશે. અને જો તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે વોટ્સએપ નંબર આવે તેમાં તમારે જુલ્ફિકભાઈનું નામ લખીને મને વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે. નંબર પ્રોવાઈડ કરાવી આપવામાં આવશે. જુલ્ફિકભાઈ નામ હશે. 96,875 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.